નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓક્સફર્ડ સ્કૂલ ઓફ સાયન્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકરણ નંબર 6 દહન અને જ્યોતનો અભ્યાસ કરી રહ્યા છીએ, જેની અંદર લાસ્ટ વિડિયો લેક્ચરની અંદર આપણે દહન કોને કહેવાય, દહનશીલ પદાર્થ, અદહનશીલ પદાર્થ કોને કહેવાય તેમજ તેના ઉદાહરણો વિશે અભ્યાસ કર્યો હતો. આજે આ વિડિયો લેક્ચરની અંદર આપણે પદાર્થના દહન માટે હવાની જરૂરિયાત કેટલી છે તે સમજવા માટે એક પ્રવૃત્તિ કરવાની છે. બરાબર છે કે કોઈ પણ પદાર્થના દહન થવા માટે હવા છે એ માધ્યમ છે એ કેટલું જરૂરી છે તે સમજવા માટે એક પ્રવૃત્તિ કરીશું. તેની અંદર આપણે સૌપ્રથમ એક મીણબત્તી લઈશું, તેને એક ટેબલ પર સળગતી રાખીશું, ત્યારબાદ એના ઉપર ચીમની જે છે એ રાખી અને તેનો અવલોકન કરીશું. તો સૌપ્રથમ આપણે શું કરવાનું છે તો કે એક ટેબલ ઉપર આપણે એક સળગતી મીણબત્તી છે તેને રાખવાની છે. તો જો અહીં એક ટેબલ ઉપર આપણે સળગતી મીણબત્તી છે તેને રાખી છે. ત્યારબાદ આપણે અહીં ટેબલ પર બે લાકડાના ટુકડાઓ છે તેને રાખવાના છે. નાના લાકડાના બે ટુકડાઓ હોય તેને આપણે આવી રીતે ગોઠવશું. બરાબર છે. ત્યાર પછી આપણે આ જે લાકડાના ટુકડાઓ રાખ્યા છે તેના ઉપર એક કાચની ચીમની જે છે તેને આપણે આવી રીતે ગોઠવણ કરવાની છે. તો જો શું થયું, આકૃતિની અંદર તમે જોશો કે ટેબલ ઉપર આપણે એક સળગતી મીણબત્તીને રાખી છે, નીચે બે લાકડાના ટુકડાઓ રાખેલા છે અને લાકડાના ટુકડા ઉપર કાચની ચીમની જે છે એ એવી રીતે ગોઠવણ કરી છે કે આ જે ટુકડાઓ જે છે ત્યાં નીચે વચ્ચે જગ્યા રહેલી છે અને એ જગ્યામાંથી હવા છે તે અવર જવર કરી શકે છે. કંઈક આવા પ્રકારની ગોઠવણ જે છે એ આપણે આની અંદર કરવાની છે. તો આ પ્રવૃત્તિની અંદર આપણે હવે જોવાનું છે કે આ લાકડાના ટુકડાઓ જે છે એમાં નીચેની હવા જે છે પસાર થાય છે, જેથી કરીને હવા જે છે એ ચીમનીમાં ઉપર નીચેથી અવર જવર કરી શકે છે. તો જ્યોત જે છે એ સળગી શકે છે કે નહીં તેનું આપણે અવલોકન કરવાનું છે. ત્યાર પછી આપણે આને નામ આપી દઈએ એ. ત્યાર પછી આની અંદર આ જે લાકડાના ટુકડાઓ છે તેને દૂર કરી દેવાના છે અને ટેબલ ઉપર ખાલી સળગતી મીણબત્તી અને કાચની ચીમની છે તેને રાખવાની છે. તો આપણે અહીં આકૃતિ બી ની અંદર હવે શું કરીશું તો કે આ સળગતી મીણબત્તીની નીચે રહેલા જે લાકડા જે છે લાકડાના ટુકડાઓ છે તેને આપણે દૂર કરી દેવાના છે. બરાબર છે. એટલે કે આ ટેબલની નીચે આ લાકડાના ટુકડા નીચેથી હવા જે આને પ્રાપ્ત થતી હતી હવા જે છે એને પ્રાપ્ત થશે નહીં. એટલે કે ડાયરેક્ટ જે છે ટેબલ ઉપર કાચની ચીમની અને જે આ આપણી સળગતી મીણબત્તી છે તેને રાખેલી છે. ત્યારબાદ આપણે તેનું અવલોકન જે છે કરવાનું છે. ત્યાર પછી આપણે આની અંદર ઉપર જે છે બીજા કિસ્સાની અંદર ઉપર જે છે આપણે કોઈ પાત્ર જે છે એ કાચનો ટુકડો અથવા તો કોઈ ડીશ અથવા તો હવા જે છે એ અંદર દાખલ ન થાય એવું કોઈ પાત્ર જે છે તેની પર આપણે રાખી દઈશું.
સૌપ્રથમ અહીંથી ફરીવાર આને સમજીએ. એક ટેબલ જે છે તેની પર સળગતી મીણબત્તીને રાખેલી છે. ટેબલ ઉપર બે લાકડાના ટુકડાઓ રાખેલા છે અને તેની ઉપર કાચની ચીમની જે છે એ આપણે રાખેલી છે. કંઈક આ પ્રકારની ગોઠવણી છે આપણે કરેલી છે, જેથી કરીને આની અંદર નીચેથી પણ હવા જે છે એ ઉપર નીચે અવર જવર છે એ કરી શકે છે. ઉપરથી પાતળ પૂરું છે, નીચેથી લાકડાના ટુકડા રાખેલા છે, એટલે નીચેથી પણ જે છે એ આ સળગતી મીણબત્તીને હવા છે એ મળે છે. બરાબર છે. કિસ્સા બી ની અંદર શું થાય છે તો કે લાકડાના ટુકડાઓને દૂર કરી દીધા છે, તેથી ચીમની જે છે એના નીચેના ભાગમાંથી હવા છે ઉપરથી દાખલ થતી નથી, માત્ર ઉપરથી તેને હવા જે છે એ મળે છે. કિસ્સા સી ની અંદર લાકડાના ટુકડાઓને દૂર કરી દીધા છે, વત્તા ઉપર આપણે કોઈ એવું પાત્ર ઢાંકી દીધું છે જેથી કરીને નીચેથી પણ હવા પ્રાપ્ત નથી થતી અને ઉપરથી પણ હવા પ્રાપ્ત થતી નથી. અને ત્યાર પછી આપણે આ ત્રણેય કિસ્સામાં શું થાય છે તેનું અવલોકન જે છે એ કરવાનું છે. બરાબર છે. તો તમે વિચારી શકો, શું જ્યોત જે છે બુજાઈ જાય છે? શું જ્યોત જે છે એ બુજાયા વગર ધુમાડો ઉત્પન્ન કરે છે? શું તેને કોઈ અસર થતી નથી અને સળગિયા કરે છે? બરાબર છે. તો આનું અવલોકન કરતા તમને જણાશે કે દહનની પ્રક્રિયા જે છે તેમાં હવાની ભૂમિકા જે છે એ ખૂબ જ મહત્વની છે. અવલોકન કરતા આપણને એવું જણાશે કે જ્યારે હવા ચીમનીમાં નીચેથી દાખલ થાય છે, એટલે કે કિસ્સા એમાં હવા જ્યારે ચીમનીમાંથી નીચેથી દાખલ થાય છે ત્યારે શું થાય છે તો કે જ્યોત જે છે એ મુક્ત રીતે સળગે છે. એમાં કોઈ પણ પ્રકારનો કોઈ ફેરફાર જોવા મળતો નથી. મુક્ત રીતે તે શું કરે છે? સળગે છે. ત્યાર પછી જ્યારે હવા જે છે ચીમનીમાં નીચેથી દાખલ થતી નથી, એટલે કે કિસ્સા બીમાં લાકડાના ટુકડામાં દૂર કરતી હવા જે છે નીચેથી દાખલ થતી નથી, ત્યારે જ્યોત જે છે એ અસ્થિર થઈ જાય છે અને ધુમાડો જે છે ઉત્પન્ન કરે છે. અસ્થિર જ્યોત થવાના લીધે તેમાંથી ધુમાડો છે એ ઉત્પન્ન થાય છે, કારણ કે તેને નીચેથી હવા પ્રાપ્ત થતી નથી. અને છેલ્લા કિસ્સામાં એટલે કે સી ની અંદર તમે જોશો કે મીણબત્તી જે છે તેને ઉપર કંઈક પાત્ર ઢાંકી દઈએ તો તે છે મીણબત્તી છે બુજાઈ જાય છે, કારણ કે તેને નીચેથી પણ હવા નથી મળતી અને ઉપરથી પણ હવા છે પ્રાપ્ત થતી નથી. જેનાથી શું થાય છે? હવા જે છે એ ન મળવાના કારણે જ્યોત જે છે એ બુજાઈ જાય છે. આમ આપણે આ પ્રવૃત્તિના આધારે એવું કહી શકીએ મીણબત્તીને સળગવા માટે હવા જે છે એ જરૂરી છે, એટલે કે ઓક્સિજન જે છે એ ખૂબ જ જરૂરી છે. હવાની હાજરી વગર છે પદાર્થનું એટલે કે મીણબત્તીનું દહન થઈ શકતું નથી. આમ આ અવલોકનો પરથી કહી શકાય કે કોઈ પણ પ્રકારના પદાર્થના દહન માટે હવા ખૂબ જ જરૂરી છે. હવે બુઝોને એવો એક પ્રશ્ન થાય છે, અથવા તો એણે ક્યાંક એવું વાંચ્યું છે કે સૂર્ય જે છે તે પણ ઉર્જા અને પ્રકાશ જે છે ઉત્પન્ન કરે છે. જે મીણબત્તીમાંથી આપણને ઉર્જા અને પ્રકાશ મળે છે, એમ રીતે સૂર્ય પણ જે છે તેમાંથી વિપુલ માત્રામાં આપણને ઉર્જા અને પ્રકાશ જે છે પ્રાપ્ત થાય છે. તો શું આ પણ એક પ્રકારની દહન પ્રક્રિયા છે? એટલે કે સૂર્યમાંથી જે ઉર્જા અને પ્રકાશ મળે છે તો એમાં પણ કોઈ પ્રકારનું દહન થતું હશે? તો એના જવાબમાં છે હા, કારણ કે તે પણ એક પ્રકારની તાપ ન્યુક્લિયર પ્રક્રિયા છે. હવે તાપ ન્યુક્લિયર પ્રક્રિયા એટલે શું? તો કે તેનો વિસ્તૃત અભ્યાસ છે એ હવે પછીના ધોરણોમાં તમે કરીશું, કે જે પરમાણુ અને અણુઓને લગતો અભ્યાસ જે છે તે ન્યુક્લિયર જેને કહેવાય આપણે, તેની પ્રક્રિયાને લીધે તેમાંથી દહન થઈ અને વિપુલ માત્રામાં તેમાંથી ઉર્જા અને પ્રકાશ ઉત્પન્ન થાય છે, એટલે એ પણ એક પ્રકારનું દહન છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલી પ્રવૃત્તિ સમજ્યા પછી આપણને એવો ખ્યાલ આવે છે કે પદાર્થના દહન માટે હવા છે ખૂબ જ જરૂરી છે. હવા વગર છે તે કોઈ પણ પદાર્થ જે છે સળગી શકતો નથી. હવે આનું આ જ હવાનું માધ્યમ જે છે એ પદાર્થના સળગવા માટે જરૂરી છે, તેને સમજવા માટે આપણે અન્ય બીજી પ્રવૃત્તિ જે છે એ કરીશું અને તેના આધારે આપણને વધારે ખ્યાલ આવશે કે પદાર્થના દહન માટે હવા છે એ કેટલી જરૂરી છે. તો આપણે બીજી પ્રવૃત્તિ જે છે એ શરૂ કરીએ, જેની અંદર બીજી પ્રવૃત્તિની અંદર આપણે શું કરવાનું છે કે દહન માટે હવા જરૂરી છે, તેની માટે આપણે એક સૌથી પહેલા એક લોખંડની તપતી અથવા તો તવો લેવાનો છે. શું લેવાનું છે? લોખંડની તપતી અથવા તો તવો.
અથવા તો તમે લોખંડનો તવો જે છે એ પણ લઈ શકો છો. હવે તો આપણે આ લોખંડની તકતી જે છે તેના ઉપર સળગતો કોલસો અથવા તો લાકડાનો ટુકડો જે છે એ સળગતો હોય તેવો આની ઉપર રાખવાનો છે. તો હું અહીંયા કોલસાનો ટુકડો જે છે એ લઉં છું સળગતો. સળગતો કોલસાનો ટુકડો જે છે એ આપણે આની અંદર રાખવાનો છે. હવે શું થશે કે એક તકતી લીધી છે લોખંડની, તેના ઉપર સળગતો લાકડાનો અથવા તો કોલસાનો ટુકડો રાખેલો છે. હવે આપણે શું કરવાનું છે કે આની ઉપર કાચની બરણી અથવા તો પ્લાસ્ટિકની બરણી જે પારદર્શક હોય તેને છે આના ઉપર ઢાંકી દેવાનું છે. બરાબર છે, કે જેનું ઊંધી ઢાંકવાની છે કાચની બરણી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે આપણે શું કર્યું, એક લોખંડની તકતી લીધી છે, તેના ઉપર આપણે સળગતો કોલસો અથવા તો લાકડું સળગતું હોય તે રાખ્યું છે, તેના ઉપર કાચની ઊંધી જે છે બરણી છે આપણે ઢાંકી દીધી છે. અવલોકન કરતા શું ગણાય છે, થોડા સમય પછી તમે જોશો લાકડું અથવા તો કોલસો જે સળગતો હશે તે શું થાય છે તો તે બુઝાઈ જાય છે. એટલે કે આ જે સળગે છે તેનું દહન થતું નથી. શું કામ આવું થાય છે તો કે તમે જોશો કે ઊંધી બરણી છે તેને ઢાંકશો તો આની અંદર છે હવા છે તેની અવરજવર થઈ શકશે નહીં. હવાનો પુરવઠો જે છે એ જે કોલસાનો ટુકડો સળગે છે તેને પ્રાપ્ત થતો નથી, જેથી શું થાય છે કે દહનની પ્રક્રિયા ધીમે ધીમે બંધ થઈ જાય છે અને કોલસો કે લાકડું સળગતું નથી. આ પ્રક્રિયા જે છે તે ત્યાં ને ત્યાં અટકી જાય છે હવા ન મળવાથી. તેથી આપણે એવું કહી શકીએ કે કોઈ પણ પદાર્થના દહન માટે હવા છે એ ખૂબ જ જરૂરી છે. તો આ બંને પ્રવૃત્તિના આધારે તમે હવે સમજી ગયા છો કે પદાર્થને સળગવા માટે કેટલું હવાનું જે છે એ જરૂરી છે. બરાબર છે. હવે આપણે ઘણીવાર એવું સાંભળ્યું છે કોઈ વ્યક્તિના કપડાં છે એ આગ પકડી લે છે અથવા તો કોઈ વ્યક્તિ દાઝી જાય છે કે સળગતો હોય અથવા તો આગ પકડી જાય હોય એના કપડાને, ત્યારે તેને બુઝાવવા માટે કોઈ ધાબળા જે છે તેને તેમાં વીંટવામાં આવે છે. ધાબળા વીંટવાથી શું થાય, કોઈ વ્યક્તિના કપડાં આગ પકડે અને જો એને ધાબળો વીંટવામાં આવે તો શું થાય છે તો કે હવાનો સંપર્ક જે છે એ સળગતો કપડું જે છે તેનાથી દૂર કરી શકાય છે. તેથી વ્યક્તિને સળગતો જે છે એ આપણે બચાવી શકાય છે. એટલે કે જ્યારે સળગતા કપડાં હોય એની ઉપર ધાબળો વીંટવામાં આવે તો હવાનો સંપર્ક જે છે એ જે કપડાં સળગે છે તેનાથી દૂર થઈ જાય છે, જેની મદદથી વધારે આગ છે એ પકડતી નથી. એટલે કે પદાર્થના દહન માટે હવા ખૂબ જ જરૂરી છે, તે તમે હવે સમજી ગયા છો. હવે પછીના વિડિયો લેક્ચરની અંદર આપણે આગળનો અભ્યાસ જે છે એ કરીશું. આભાર. Introduction. The blacksmith burns coal to get hot iron which can be beaten to desired shape. A variety of fuels is used in daily life such as coal, petrol, charcoal, LPG, etc. Do you know which chemical process is taking place during the burning of these fuels? It is combustion. In this lesson, you will learn about combustion of fuels. Objectives. At the end of this lesson, you will be able to explain combustion and its types, define ignition temperature, explain the necessary conditions for combustion, describe fire extinguishers, list types of combustion. Rohan is performing a simple activity. He is burning a magnesium wire on a flame. Notice carefully. Heat and light is also produced along with magnesium oxide. Now look at the burning of coal. This burns in air producing carbon dioxide, heat and light. In both the example, the substances are reacting with the oxygen of the air to produce heat and light. This process is called combustion. There are two types of substances,
Some substances catch fire and burns, while the other group does not catch fire. As you can see, the boy is bringing a lighted matchstick close to the paper and glass. Paper catches fire, and so it is called combustible substance. The glass does not burn, and such substances which cannot burn in air or oxygen are incombustible substances. Let us discuss the conditions necessary for burning. Light a candle and cover it with glass tumbler. You will see that candle stops burning after a while. This implies that candle burns freely in the presence of air. Therefore, air is necessary for combustion. We just saw that a paper burns when lighted with a matchstick. Now bring the matchstick close to the piece of wood. The piece of wood does not catch fire. One lighted matchstick is not able to burn the piece of wood, but a piece of paper burnt quickly. This is because a piece of wood has not reached its ignition temperature. Ignition temperature is the lowest temperature at which the substance catches fire. Your mother would have told to keep burning matchstick or a lighter away from LPG gas stove in the kitchen. This is because LPG catches fire very easily. Similarly, you must have seen no smoking sign board at the petrol pumps. It is because petrol also catches fire very easily, and therefore it is advisable not to smoke at the petrol pumps. Substances like LPG and petrol are inflammable because they have low ignition temperature, due to which they readily catch fire. Now we will see how the fire can be put off. Fire needs oxygen, heat, and fuel to exist. However, it can be extinguished by removing any one of them. You must have seen fireman throwing water on the fire and the fire gets extinguished. Water brings the temperature of the combustible material below its ignition temperature and cuts off the supply of air. But water is not a good extinguisher for electrical or oil fires. For electrical and oil fires, it is best to use carbon dioxide as an extinguisher. Carbon dioxide, being heavier than oxygen, covers the fire like a blanket, due to which contact between the fuel and oxygen gets cut off. Let us now look at types of combustion. You can see a lady igniting LPG in a kitchen to make food. LPG burns quickly, producing a lot of heat. This type of combustion is called rapid combustion. When white phosphorus is left in the open for some time, it catches fire. This type of combustion is called spontaneous combustion. Other example of spontaneous combustion is the forest fire and fires in coal mines. You must have used fireworks during festival days. What happens when the cracker burns? The burning of a cracker produces a large amount of heat, light, and sound. This type of combustion is called explosion. Summary. Let us summarize what we have learned. The substances which burn in air are called combustible. Oxygen in air is essential for combustion. Ignition temperature is the lowest temperature at which a combustible substance catches fire. There are various types of combustions, such as rapid combustion, spontaneous combustion, explosion, etc.